મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ એન્ડ વેલકમ ટુ માય કુકિંગ ચેનલ. તો ગાઈઝ, આજની રેસીપી તમે શાયદ થંબનેલ ખબર પડી જ ગયું હશે કે આજની રેસીપીમાં શું છે. તો આજની રેસીપી કંઈક એવી છે કે આજે આપણે ખીર બનાવવાના છીએ કે કોઈ પણ શુભ પ્રસંગમાં હોય કે ગમે તે વાર તહેવાર હોય તો આપણે ખીર બનાવતા હોઈએ છીએ. તો તે ખીરની રેસીપી કંઈક અલગ જ કેવી રીતના બનાવી તે આજના વિડીયોમાં તમને ખબર પડશે. તો ભૂલ્યા વગર આજનો વિડીયો આખો જોજો તો તમને સરખી રીતે ખબર પડશે કે આપણે જે ખીર છે તે કેવી રીતના બનાવી. તો ચાલો ખીરની રેસીપીને સ્ટાર્ટ કરીએ. તો ખીર બનાવવા માટે આપણે આ બાસમતી ચોખાને લઈ લીધા છે ને હવે તેને આપણે તપેલીમાં ધોવા માટે નાખવાના છે. તો હવે આપણે જે બાસમતી ચોખા લીધેલા છે તેને વોશ કરવાના છે, જોઈ શકો છો. આવી રીતના આપણે 2-3 વાર પાણી નાખીને બાસમતી ચોખાને ધોઈ લેવાના છે. આપણે ભાત બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ચાલુ કરીને કુકરની અંદર 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. આપણું પાણી એડ થઈ ગયું છે. ત્યાર પછી આપણે જે વોશ કરેલા ચોખા છે તેને એડ કરી દેવાના છે. હવે આપણે તેને બફાવા માટે રાખી દેવાના જ્યાં સુધી ભાત એકદમ તૈયાર ન થઈ જાય ત્યાં સુધી. તો ફાઇનલી ગાઈઝ આપણા ભાત બફાઈને રેડી થઈ ગયા છે અને તમારે કુલ 2 થી 3 સીટી જ કરવાની છે. જોઈ શકો છો આ ભાત આપણા બાસમતી ભાત છે આપણા. હવે તો આપણા ભાત તો રેડી થઈ ગયા છે, જોઈ શકો છો. એકદમ વરાળ અંદરથી નીકળે છે, મસ્તની બાસમતી ભાત કહેવાય આને. તો ત્યાર પછી આપણે 1/2 લીટર દૂધને પણ લઈ લીધું છે. હવે આ દૂધને આપણે આ ભાતની અંદર નાખવાના છે, જોઈ શકો છો. આવી રીતના આપણે દૂધને અંદર નાખી દેવાનું છે. પછી આવી રીતના આપણે હલાવી નાખ્યું જેથી દૂધ મિક્સ થઈ જાય અંદર. હવે આપણે 2 થી 3 ચમચી આપણે ખાંડ નાખવાની છે કે જે તમે સ્વાદ પ્રમાણે પણ નાખી શકો છો. ખાંડને તમે જેટલું ગળ્યું ખાતા હોય તેટલી ખાંડ તમે પણ એડ કરી શકો છો. પછી આવી રીતના મિક્સ કરી દો એટલે શું અંદર ખાંડ જે હોય તે સરખી રીતે ઓગળી જાય. ત્યાર પછી આપણે તેને ગેસ ઉપર મૂકી દેવાનું છે 15 થી 20 મિનિટ માટે, જેથી અંદર જે ભાત ને ખાંડ ને તેવું નાખેલું છે તે સરખી રીતે મિક્સ થઈ જાય એટલા માટે. આવી રીતે આપણે થોડી વાર માટે ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય ને ત્યાર પછી આપણે તેની અંદર 2 એલચી અને 1 જાયફળને આવી રીતના એડ કરી દેવાનું છે, જોઈ શકો છો. જેથી તેનો સ્વાદ પણ એકદમ ખૂબ સરસ આવે એટલા માટે. હવે આપણે ગરમ દૂધમાં જે કેસર આપણે નાખી દેવાનું છે, થોડી વાર રહેવા દેવાનું છે. ત્યાર પછી આપણે જે ગેસ ઉપર મૂકેલું છે તેની અંદર એડ કરી દેવાનું છે, આવી રીતના જોઈ શકો છો. કેસર આપણા શરીર માટે પણ ખૂબ સારું છે અને જાયફળ પણ, એટલા માટે આપણે ખીરમાં એડ કરીશું તો સ્વાદ પણ સારો આવશે અને આપણા શરીર માટે પણ ખૂબ જ સારું છે એટલા માટે. હવે 15 થી 20 મિનિટ માટે આપણે ગેસ ઉપર એમને મૂકી રાખવાનું છે. એન્ડ અત્યારે ફાઇનલ ગેસ આપણી ખીર એકદમ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને ખીરની સુગંધ પણ બહુ મસ્ત જ આવે છે. હવે તેને એક પ્લેટમાં પણ કાઢી લઈએ. તમે જોઈ શકો છો 10-15 મિનિટ આપણે રાખીએ તો આવી રીતના ઘાટી આપણી ખીર થઈ જાય છે. અને આવી રીતના ઘાટી થઈ જાય પછી ખાવાની પણ ખૂબ મજા આવે, જોઈ શકો છો તમે. તો મિત્રો, તમને ખીરની રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો લાઈક કરી દેજો
અને ચેનલ પર જો તમે પહેલી વાર જ હોય તો પ્લીઝ ગાઈઝ જો નીચે સબસ્ક્રાઈબનું બટન છે ને ત્યાં સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે હું આવી નવી રેસીપી હું તમને આપવાનો છું. એટલા માટે જો તમે સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો કેવી રીતના ખબર પડશે? એટલા માટે સબસ્ક્રાઈબ કરી દેશો તો જ્યારે હું નવી રેસીપી અપલોડ કરીશ તો પહેલી નોટિફિકેશન તમને મળશે. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે નવા વિડીયો સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.